હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 27મી ડિસેમ્બરના તમામ મહત્વના કરંટ અફેર. ગઈકાલે જીપીએસસીની એક્ઝામ હતી. નોર્મલ જે પેપર હોય છે એના કરતાં ઘણો ટફ પેપર હતો અને જેટલા પણ કરંટ અફેરના ક્વેશ્ચન આપણી ચેનલમાંથી પૂછાયા છે જીપીએસસીની પરીક્ષામાં, તો જેટલા પણ હું ફાઇન્ડ કરી શક્યો છું એમાંથી એટલા મેં ટેલિગ્રામમાં ઇમેજ સાથે સ્ક્રીનશોટ મૂકેલા છે. ઓકે, ક્વેશ્ચન અને આન્સર બંને સ્ક્રીનશોટ સાથે એમાં મૂકેલા છે ટેલિગ્રામ ચેનલની અંદર, અને એક પીડીએફ પણ બનાવેલી છે બધું મર્જ કરીને. તો તમને જે પણ અનુકૂળ આવે ટેલિગ્રામ ચેનલની અંદર આખું કરંટ અફેર કેટલા પૂછાયા છે આપણી ચેનલમાંથી જેટલા પણ હું ફાઇન્ડ કરી શક્યો છું એટલા મેં એમાં સ્ક્રીનશોટ સાથે અપલોડ કર્યા છે. ઓકે, તો મોસ્ટ ઓફ છે બધું કવર કરવાનો પૂરો પ્રયત્ન જ હોય છે આપણો કરંટ અફેરની અંદર, અને કેટલું પૂછાય છે તમને પણ ખ્યાલ છે. તમે જો મારા કરંટ અફેર છેલ્લા 4-5 વર્ષથી રેગ્યુલર સ્ટડી કરતા હોય, ઓકે, તો તમને ખ્યાલ જ હશે કે આપણા કરંટ અફેરમાંથી કેટલું પૂછાય છે. ઓકે, લાસ્ટ જે બિન સચિવાલયની પરીક્ષા લેવાઈ હતી, જે રદ થઈ છે, એમાં પણ 30માંથી મોસ્ટ ઓફ 2-3 ક્વેશ્ચન આપણી કરંટ અફેરની બહારના હતા. બરાબર, બાકી મોસ્ટ ઓફ 25 થી 27 ક્વેશ્ચન છે આપણામાંથી જ હતા. ઓકે, તો મોસ્ટ ઓફ ક્લાસ 3 થી લઈને જીપીએસસી સુધીનું બધું જ કવર થઈ જાય એવો મારો પૂરો પ્રયત્ન હોય છે. તો છેલ્લા 4-5 વર્ષથી કરંટ અફેર સ્ટડી કરાવું છું અને મને પૂરો એક્સપિરિયન્સ છે કે એક્ઝામિનર છે કેવા ક્વેશ્ચન તમને પૂછી શકે. ઓકે, તો પૂરેપૂરો ટ્રસ્ટ કરી શકો છો તમે કરંટ અફેરમાં અને રેગ્યુલર આપણી ચેનલને ફોલો કરી શકો છો. ઓકે, બાકી ટેલિગ્રામ ચેનલ છે આપણી જોઈન કરી શકો છો. સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટબાર ટેલિગ્રામની અંદર લખશો એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. ઓકે, તો શરૂ કરશું આજનો વિડીયો 27મી ડિસેમ્બરના કરંટ અફેર. ચાલો, સૌથી પહેલો ક્વેશ્ચન છે આજના વિડીયોની અંદર. તાજેતરમાં ટાઈમ્સ હાયર એજ્યુકેશન એશિયા એવોર્ડ 2021 જાહેર કરવામાં આવેલા છે. એમાં નીચેનામાંથી કઈ યુનિવર્સિટીને ડિજિટલ ઇનોવેશન ઓફ ધ યરનો એવોર્ડ મળેલો છે? ડિજિટલ ઇનોવેશન ઓફ ધ યરનો એવોર્ડ કઈ યુનિવર્સિટીને મળેલો છે? આ એવોર્ડ મળેલો છે ઓપી જિંદાલ ગ્લોબલ યુનિવર્સિટી. ઓપી જિંદાલ ગ્લોબલ યુનિવર્સિટી છે અને આ ડિજિટલ ઇનોવેશન ઓફ ધ યરનો એવોર્ડ મળેલો છે. અચ્છા, હવે તમને કદાચ ક્વેશ્ચન એમ પૂછ્યો હોત કે ભારતની કુલ કેટલી યુનિવર્સિટીને આ ટાઈમ્સ હાયર એજ્યુકેશન એશિયા એવોર્ડ મળેલો છે? ઓકે, કેટેગરી મેન્શન નથી કરી, ખાલી એમ કીધેલું છે કે ભાઈ કેટલી યુનિવર્સિટીઓ છે ભારતની જેને એશિયા એવોર્ડ મળેલો છે ટાઈમ્સ હાયર એજ્યુકેશન દ્વારા. તો ભારતની કુલ 2 યુનિવર્સિટીને આ એવોર્ડ મળેલો છે. એમાં કલિંગ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ ટેકનોલોજી એનો પણ સમાવેશ થાય છે અને બીજી ઓપી જિંદાલ ગ્લોબલ યુનિવર્સિટી, આ બંનેનો સમાવેશ થાય છે. ઓકે, તો એટલું યાદ રાખવાનું છે. ટાઈમ્સ હાયર એજ્યુકેશન છે એમના દ્વારા એશિયા એવોર્ડ 2021 જાહેર કરવામાં આવેલા છે. 2 યુનિવર્સિટી છે ભારતની જેને આ પુરસ્કાર મળેલો છે. ઓકે, એક તો હમણાં જ વાત કરી ઓપી જિંદાલ ગ્લોબલ યુનિવર્સિટી, એને ડિજિટલ ઇનોવેશન ઓફ ધ યરનો એવોર્ડ મળેલો છે, અને બાકી બીજી કલિંગ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ ટેકનોલોજી એને મળેલો છે લીડરશિપ એન્ડ મેનેજમેન્ટ ટીમ ઓફ ધ યરનો એવોર્ડ. તો એટલું યાદ રાખવાનું છે. ભારતની 2 યુનિવર્સિટીને આમાં એવોર્ડ મળેલો છે. એના પછીનો ક્વેશ્ચન છે એશિયા ચેમ્પિયન્સ ટ્રોફી 2021, એમાં ભારતે કયો મેડલ જીતેલો છે? એશિયા ચેમ્પિયન્સ ટ્રોફી 2021માં ભારતે જીતેલો છે બ્રોન્ઝ મેડલ. આન્સર આવશે બ્રોન્ઝ, ઓપ્શન સી. એશિયા ચેમ્પિયન્સ ટ્રોફી છે એનું આયોજન થયેલું હતું બાંગ્લાદેશના ઢાકામાં. ઓકે, અને આ કઈ રમતની ટુર્નામેન્ટ છે એ પણ યાદ રાખી લેજો. આ એશિયા ચેમ્પિયન્સ ટ્રોફી છે એ હોકીની રમતની ટુર્નામેન્ટ છે, તો ખાસ યાદ રાખજો, હોકીની ટુર્નામેન્ટ છે. ઓકે, એશિયા ચેમ્પિયન્સ ટ્રોફી બાંગ્લાદેશના ઢાકામાં આયોજન થયેલું હતું અને ભારતે આમાં બ્રોન્ઝ મેડલ જીતેલો છે. બીજું એક અગત્યનો ક્વેશ્ચન એમ પણ પૂછી શકે કે ભારતે કોને હરાવીને ગોલ્ડ મેડલ જીતેલો? તો પાકિસ્તાન છે, પાકિસ્તાનને હરાવી અને ગોલ્ડ મેડલ જીતેલો હોકીમાં. ઓકે, અને બાકી આ જે ટુર્નામેન્ટ છે એનું ટાઇટલ કોણે જીતેલું છે? એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીનું. ઓકે, ભારતે તો બ્રોન્ઝ મેડલ જીતેલો એટલે ભારત ત્રીજા ક્રમે છે આમ. ઓકે, તો પહેલા બીજા ક્રમે કોણ છે? મીન્સ કે ફાઇનલ સુધી કોણ પહોંચેલું હતું? ઓકે, ફાઇનલ સુધી પહોંચેલા હતા કોરિયા અને જાપાન. કોરિયા અને જાપાન વચ્ચે ફાઇનલ રમાઈ હતી અને એમાં કોરિયા વિજેતા બન્યું હતું. તો એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીનું ટાઇટલ કોણે જીતેલું? કોરિયાએ. ફાઇનલમાં કોણે હરાવેલું? કોરિયાએ જાપાનને હરાવેલું. ઓકે,
અને આમાં બેસ્ટ પ્લેયર ઓફ ધ ટુર્નામેન્ટનો એવોર્ડ કોને મળેલો છે? બેસ્ટ પ્લેયર ઓફ ટુર્નામેન્ટનો પુરસ્કાર મળેલો છે કાંતા તાનાકાને, જાપાનના ખેલાડી છે. ઓકે, તો એટલું આમાંથી યાદ રાખવાનું થાય. બરાબર, ચાલો એ પછી આગળ વધશું. હાલમાં જ બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન એમના દ્વારા વર્લ્ડ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવેલું. એમાં મહિલા સિંગલનું ટાઇટલ મેળવનાર અકાને યામાગુચી એ કયા દેશના છે? ઓકે, મહિલા સિંગલનું ટાઇટલ કોણે મેળવેલું એ આમાં કહી જ દીધું છે, અકાને યામાગુચી મેળવેલું છે. ક્વેશ્ચન એવો છે કે આ ટાઇટલ મેળવનાર વ્યક્તિ છે એ કયા દેશનો છે? તો એ અકાને યામાગુચી છે એ જાપાનના ખેલાડી છે. તો આન્સર આવશે ઓપ્શન એ, જાપાન. તો હાલમાં જ જે બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન છે BWF, તો એમના દ્વારા વર્લ્ડ ચેમ્પિયનશિપ છે 2021નું આયોજન ક્યાં કરવામાં આવેલું હતું? સ્પેન ખાતે કરવામાં આવેલું હતું. અને આમાં આ જે ટાઇટલ છે વુમન્સ સિંગલની અંદર એ ટાઇટલ જીતેલું છે અકાને યામાગુચીએ. જાપાનની ખેલાડી છે. ફાઇનલમાં એમણે હરાવેલું ચીનની ખેલાડી છે તાઇઝુ યિંગ, એમણે હરાવેલું. બાકી મેન સિંગલ વિશે અગાઉ પણ આપણે ચર્ચા કરી ગયા છે, ફરી વખત રિવિઝન કરી લઈએ. મેન સિંગલનું ટાઇટલ સિંગાપોરના ખેલાડી જીતેલું છે લો કિન યુએ. અને ફાઇનલમાં કોને હરાવેલું હતું એમણે? કાદમ્બી શ્રીકાંત. ને ભારતના ખેલાડી છે કાદમ્બી શ્રીકાંત, તેમણે આમાં સિલ્વર મેળવેલું. તો એ પણ યાદ રાખજો, આમાં કાદમ્બી શ્રીકાંતે કયો મેડલ મેળવેલો એવું પૂછે તો સિલ્વર મેડલ મેળવેલો છે. ઓકે, આયોજન સ્પેનમાં થયેલું હતું. હા, બીજું એક જીપીસી ની અંદર આ ક્વેશ્ચન પૂછેલો હતો. BWF બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન છે, ઓકે, એણે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ કોને આપેલો છે? તો લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપેલો છે પ્રકાશ પાદુકોણને. તો એમાં ઓપ્શન જ નહોતો, આન્સર એવો આવતો હતો ઉપરમાંથી એક પણ નહીં. પ્રકાશ પાદુકોણને એવોર્ડ આપેલો હતો. બરાબર, તેમાં ઓપ્શન જ નહોતો. એક ઓપ્શન એવો હતો કે એક પણ નહીં, તો એ સિલેક્ટ કરવાનો હતો. બરાબર, તો આ યાદ રાખજો. ચાલો, એના પછીનું તાજેતરમાં મોર્મુગાઓ સ્ટીલ્થ ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર એના સી ટ્રાયલ શરૂ કરવામાં આવેલા છે હાલમાં જ. એનું નિર્માણ કયા પ્રોજેક્ટ અંતર્ગત કરવામાં આવી રહ્યું છે? તો મોર્મુગાઓ સ્ટીલ્થ ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર છે, ઓકે, એના સી ટ્રાયલ હાલમાં શરૂ થયા છે, એટલે કે દરિયાઈ પરીક્ષણો શરૂ થયા છે. એનું નિર્માણ છે કયા પ્રોજેક્ટ અંતર્ગત કરવામાં આવી રહ્યું છે એવું પૂછ્યું છે. તો એનું નિર્માણ કરવામાં આવ્યું છે પ્રોજેક્ટ 15B અથવા તો પ્રોજેક્ટ 15B. ઓકે, આ પ્રોજેક્ટ અંતર્ગત એનું નિર્માણ થાય છે. ઓકે, તો કુલ આવા છે 4 શિપ બનવાના છે સ્ટીલ્થ ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયર. ઓકે, એવા કુલ 4 શિપ બનવાના છે. એક તો અહીંયા નામ તમારી સામે છે મોર્મુગાઓ. ઓકે, બીજું એક છે INS વિશાખાપટ્ટનમ. ઓકે, INS વિશાખાપટ્ટનમ. ઓકે, આ સૌથી પહેલું છે પ્રોજેક્ટ 15B હેઠળ છે બનેલું સૌથી પહેલું શિપ છે INS વિશાખાપટ્ટનમ. એ પછી બીજું છે મોર્મુગાઓ, અને ત્રીજું છે INS ઇમ્ફાલ, અને ચોથું છે INS સુરત. ઓકે, તો આ બધા શિપ છે યાદ રાખવાના છે. હવે એમાંથી છે અત્યાર સુધીમાં 3 બની ગયા છે. બરાબર, 3 છે એ બની ગયા છે, અને જે ચોથું છે બરાબર એ 2022 સુધીમાં લોન્ચ થશે. બરાબર, INS સુરત છે એ 2022 સુધીમાં લોન્ચ થઈ જશે. બરાબર, એવું અનુમાન છે. અને બાકી 3 લોન્ચ થઈ ગયા છે. કયા કયા? INS વિશાખાપટ્ટનમ, ઓકે, બીજું મોર્મુગાઓ, અને ત્રીજું છે INS ઇમ્ફાલ. આ ત્રણેય અત્યારે લોન્ચ થઈ ગયા છે. INS ઇમ્ફાલ છે 19માં લોન્ચ થયેલું હતું. બરાબર, તો આ યાદ રાખજો. ઓકે, બીજો એક ક્વેશ્ચન અહીંથી પણ પૂછાયેલો હતો પ્રોજેક્ટ 15B હેઠળથી જીપીએસસી ની અંદર જ હતો. તો એમાં જે સૌથી પહેલું શિપ છે એમાં કંઈક અમરાવતી કે એવું કંઈક નામ આપેલું હતું. INS અમરાવતી એ ખોટું હતો. બરાબર, એ જે સેન્ટેન્સ હતું એ ખોટું હતું. INS વિશાખાપટ્ટનમ છે સૌથી પહેલું છે. ઓકે, તો એ પણ અહીંયા સાથે સાથે યાદ રાખી લેજો. હાલમાં જ ICC અંડર-19 વિશ્વકપ 2022નું આયોજન કયા દેશમાં કરવા અંગેની જાહેરાત કરવામાં આવી?
આઈસીસી અંડર-19 વર્લ્ડ કપ છે એનું આયોજન થવાનું છે વેસ્ટ ઇન્ડિઝમાં. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. તો હાલમાં જ આઈસીસી અંડર-19 વર્લ્ડ કપ 2022નું આયોજન વેસ્ટ ઇન્ડિઝમાં કરવા અંગે જાહેરાત કરવામાં આવેલી છે. બાકી થોડુંક આઈસીસી વિશે જૂના પોઈન્ટ યાદ કરીએ તો પુરુષ ક્રિકેટ વર્લ્ડ કપ છે હાલમાં જ રમાયેલો હતો આઈસીસી T20 પુરુષ વર્લ્ડ કપ. એમાં ઓસ્ટ્રેલિયાએ ટાઇટલ મેળવેલું હતું. ફાઇનલમાં ન્યુઝીલેન્ડને હરાવેલું ઓસ્ટ્રેલિયાએ. ઓકે, અને આ ટુર્નામેન્ટ છે એનું આયોજન પહેલા ભારતમાં થવાનું હતું, પણ COVID-19ની પરિસ્થિતિને કારણે યુએઈ અને ઓમાનમાં આનું આયોજન કરવામાં આવેલું હતું. ઓકે, તો એક આ વર્લ્ડ કપ વિશે એટલું યાદ રાખશું. બીજું, સૌરવ ગાંગુલી છે અને હાલમાં જ આઈસીસી બોર્ડની મીટિંગ દરમિયાન છે આઈસીસી મેન્સ ક્રિકેટ કમિટીના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે. બીસીસીઆઈના તો અધ્યક્ષ છે, આઈસીસી મેન્સ ક્રિકેટ કમિટીના પણ અધ્યક્ષ બન્યા છે સૌરવ ગાંગુલી. બાકી થોડીક આઈસીસીની ઇવેન્ટો છે આવનારી, એના વિશે થોડુંક જોઈ લઈએ. તો 2024ની અંદર છે મેન્સ T20 વર્લ્ડ કપ રમાશે આઈસીસી દ્વારા. એનું આયોજન યુએસએ અને વેસ્ટ ઇન્ડિઝમાં થશે. ત્યારબાદ 2025નો આઈસીસી મેન્સ ચેમ્પિયન્સ ટ્રોફી છે એનું આયોજન પાકિસ્તાનમાં થવાનું છે. 2026માં આઈસીસી મેન્સ T20 વર્લ્ડ કપનું આયોજન થવાનું છે ભારત અને શ્રીલંકાની અંદર. ત્યારબાદ વાત કરું તો 2027 એમાં આઈસીસી મેન્સ 50 ઓવરનો જે વર્લ્ડ કપ છે એનું આયોજન 3 કન્ટ્રીમાં થશે: સાઉથ આફ્રિકા, ઝિમ્બાબ્વે અને નામિબિયા. બરાબર. ત્યારબાદ વાત કરું તો આઈસીસી મેન્સ T20 વર્લ્ડ કપ એનું આયોજન ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડની અંદર કરવામાં આવશે. 2029નો આઈસીસી મેન્સ ચેમ્પિયન્સ ટ્રોફી છે એ ભારતમાં કરવામાં આવશે. 2030નો મેન્સ T20 વર્લ્ડ કપ છે ઇંગ્લેન્ડ, આયર્લેન્ડ અને સ્કોટલેન્ડમાં કરવામાં આવશે. અને 2031નો આઈસીસી મેન્સ 50 ઓવરનો વર્લ્ડ કપ છે એ ભારત અને બાંગ્લાદેશમાં કરવામાં આવશે. તો મેઇનલી જે ભારતમાં થાય તો યાદ રાખવાનું છે, અને મોસ્ટ ઓફ આમાં એક પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે, તો બને એટલું યાદ રહે એટલું યાદ રાખવાનો પૂરો પ્રયત્ન કરવાનો છે. ચાલો, એ પછી હવે શરૂ કરશું આજના ક્વિક ન્યૂઝ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં: તાજેતરમાં કયા રાજ્યની સરકારે બસ પરિવહન માટે ચલો મોબાઈલ એપ અને ચલો સ્માર્ટ કાર્ડ લોન્ચ કર્યા છે? ચલો મોબાઈલ એપ અને ચલો સ્માર્ટ કાર્ડ લોન્ચ કર્યા છે મહારાષ્ટ્રની સરકારે. હાલમાં જ કાર્ડ બેઝ પેમેન્ટના ટોકનાઇઝેશન માટે માસ્ટર કાર્ડ છે એણે કઈ કંપની સાથે કરાર કર્યા છે? માસ્ટર કાર્ડે કરાર કર્યા છે ગૂગલ સાથે. ગૂગલના સીઈઓ છે સુંદર પિચાઈ, તે પણ યાદ રાખી લેજો. હાલમાં જ કયા રાજ્યની સરકારે મોબ લિન્ચિંગ અને વાયલન્સ છે એને રોકવા માટે વિધાનસભામાં એક બિલ પસાર કર્યું છે? તો મોબ લિન્ચિંગ અને વાયલન્સ છે એને રોકવા માટે વિધાનસભાની અંદર બિલ પસાર કર્યું છે. અહીંયા આન્સર મહારાષ્ટ્ર નથી, ઝારખંડ છે. કરેક્શન કરી લેજો. ઝારખંડની વિધાનસભાએ એક બિલ પસાર કર્યું છે, તો આન્સર આવશે ઝારખંડ. અહીંયા કરેક્શન કરી લેજો. હાલમાં જ નીતિ આયોગના અટલ ઇનોવેશન મિશન અંતર્ગત કયા કાર્યક્રમને લોન્ચ કરવામાં આવેલો હતો? અટલ ઇનોવેશન મિશન અંતર્ગત છે વર્નાક્યુલર ઇનોવેશન પ્રોગ્રામ છે એને લોન્ચ કરવામાં આવેલો હતો. હાલમાં જ સ્પેસ એક્સ છે એણે કેલિફોર્નિયા બેઝ ખાતેથી કેટલા સેટેલાઇટ લોન્ચ કર્યા છે? સ્પેસ એક્સ છે બરાબર, એણે હાલમાં જ કેલિફોર્નિયા ખાતેથી 52 સેટેલાઇટ લોન્ચ કર્યા છે. ઓકે, અને આ જે સેટેલાઇટ છે સ્ટારલિંક સેટેલાઇટ હતા બધા 52. ઓકે, અને નોર્મલી તમે છે મહિને ક્યારેક ને ક્યારેક જોતા જ રહેતા હશો કે સ્પેસ એક્સ એટલા સેટેલાઇટ લોન્ચ કર્યા. તો એ શેના માટે છે? ઓકે, આ આખો એક મોટો પ્રોજેક્ટ છે. આખા વર્લ્ડમાં સેટેલાઇટના માધ્યમથી ઇન્ટરનેટ આપવા માટેનો આખો મોટો પ્રોજેક્ટ છે, અને સૌથી સસ્તા ભાવે ઇન્ટરનેટ મળી રહે લોકોને એ માટેનો આખો સેટેલાઇટના માધ્યમથી ઇન્ટરનેટ પહોંચાડવાનો આખો મોટો પ્રોજેક્ટ છે સ્ટારલિંકનો. ઓકે, સ્પેસ એક્સ છે આ સ્ટારલિંક પ્રોજેક્ટ કરી રહ્યું છે, અને આ સ્ટારલિંક પ્રોજેક્ટ છે એ સેટેલાઇટના માધ્યમથી ઇન્ટરનેટ પહોંચાડવાનો બહુ મોટા પાયા પરનો પ્રોજેક્ટ છે. હાલમાં જ કયા દેશમાંથી 2300 વર્ષ જૂનું બૌદ્ધ મંદિર મળી આવ્યું છે? તો 2300 વર્ષ જૂનું બૌદ્ધ મંદિર મળી આવ્યું છે પાકિસ્તાનમાંથી. તો આન્સર આવશે પાકિસ્તાન. વડાપ્રધાન કોણ છે? ઇમરાન ખાન છે. બરાબર. ચાલો, એના પછી હાલમાં જ સરકારે ગ્રામીણ યુવકો છે એને કુશળ બનાવવા માટે કઈ કંપની સાથે કરાર કર્યા છે? તો હાલમાં જ સરકારે ઇન્ફોસિસ સાથે કરાર કર્યો છે ગ્રામીણ યુવકોને કુશળ બનાવવા માટે. એના પછીનો બહુ મસ્ત ક્વેશ્ચન છે: હાલમાં જ કયા રાજ્યની સરકારે ઉડાન યોજનાની શરૂઆત કરી છે? તો ઉડાન યોજનાની શરૂઆત કરી છે
રાજસ્થાન સરકારે. હવે અહીંયા જે ઉડાન યોજના છે ને એ પેલી નથી, ઉડે દેશ કામ નાગરિક, એ ઉડાન યોજના નથી. ખાસ એની સાથે કન્ફ્યુઝન ન કરતા. આ રાજસ્થાનની ઉડાન યોજના છે અને આ ઉડાન યોજના અંતર્ગત છે 10 થી 45 વર્ષની જે મહિલાઓ છે એને મફત સેનેટરી નેપકિન આપવાની યોજના છે. તો ઓપ્શન છે, ઓપ્શન આપે ત્યારે એકાદો આવો ઉડાન યોજનાનો જે કેન્દ્ર સરકારની ઉડાન યોજના છે એનો એકાદો ઓપ્શન આપી દેશે, ઉડે દેશ કામ નાગરિક. બરાબર, તો ખાસ ધ્યાન રાખજો, એ યોજના નથી. આ રાજસ્થાનની ઉડાન યોજના છે, 10 થી 45 વર્ષની મહિલાઓ છે એને મફત સેનેટરી નેપકિન આપવાની યોજના છે. બરાબર, તો ખાસ ધ્યાન રાખજો. બાકી કરંટ અફેરનું પીડીએફ સબસ્ક્રિપ્શન લેવું હોય તો લઈ શકો છો. 3 મહિના, 6 મહિના, 12 મહિના અથવા તો 24 મહિના, જે પણ પ્લાન અનુકૂળ આવે તમે લઈ શકો છો. અને જે તારીખથી પીડીએફ સબસ્ક્રિપ્શન લેશો એ તારીખ પછીની પીડીએફ છે તમારા ઈમેલ આઈડીમાં આવવાની શરૂ થશે. એ પહેલાની પીડીએફ નું શું કરવાનું? તો એ પહેલાની પીડીએફ મેળવવી હોય તમારે તો અત્યારે મસ્ત મજાની ઓફર છે. 12 મહિનાના કરંટ અફેર છે એની પીડીએફ છે, તમને માત્ર ને માત્ર 199 રૂપિયામાં મળશે. અને આ ઓફર છે વેલિડ છે 31 ડિસેમ્બર સુધી. અને જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની તમામ પીડીએફ છે તમને આ 199 રૂપિયામાં મળી જશે. બીજું, અત્યારે ઓફર ચાલે છે, ઓકે, તો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે 20%. ઓકે, તમે પેમેન્ટ પેજ ઉપર જશો એટલે 20% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે ન્યૂ યર ઓફરનું. તો જેમને પણ લાભ લેવો હોય લઈ શકે છે. 20% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. ત્યાં પેમેન્ટ પેજ ઉપર જશો, બરાબર, એટલે તમને એ ઓફર છે એ નીચે દેખાશે. બરાબર, સાવ નીચે આપેલું હશે અહીંયા. બરાબર, તો તમે ત્યાંથી ઓફર છે એનો લાભ લઈ શકો છો. ઓકે, તો વિડીયો સમાપ્ત કરશું. મળશું આવતીકાલે 28મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.